જેમના નામ સાથે જ વિજય જોડાયેલો છે તેવા ગુજરાતના મુખ્ય પ્રધાન સીએમ રૂપાણી આજે 12:39 વાગ્યાના વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર રાજકોટ પશ્ચિમની બેઠક માટે ભરશે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા ઈટીવી સીએમ સાથે કરશે કેટલીક ખાસ વાતચીત. સર, ખૂબ સ્વાગત છે ઈટીવીમાં આપનું. સર, 24,000ની લીડ સાથે આપ જીત્યા હતા, આ વખતે કેટલી લીડ મળવાની આશા છે? હું એમ માનું છું કે રાજકોટની જનતા, રાજકોટનો પ્રેમ એ ભવ્ય વિજય અપાવશે. નાનોથી મોટો રાજકોટમાં થયો છું, મારી રાજકીય કારકિર્દી પણ રાજકોટે બનાવી છે, ત્યારે રાજકોટની જનતા સાથેના સીધા સંબંધો સંપર્કો હોવાને કારણે હું, મને આશા છે, વિશ્વાસ છે કે ખૂબ ભવ્ય મતથી મને અને ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવશે એ નિસંદેહ છે. સર, કયા ચૂંટણી ઢંઢેરામાં કયા મુખ્ય મુદ્દાઓ છે જેને લઈને આ પ્રજા પાસે જશે? વિકાસ સિવાય અમારે કોઈ એજન્ડા નથી. ગુજરાતનો સર્વાંગી વિકાસ એ જ માત્ર મુદ્દો છે. ગુજરાત માટે એક સુવર્ણ તક ઊભી થઈ છે, કારણ કે ઘણા વખત પછી ગુજરાતના હિતવાળી સરકાર દિલ્હીમાં બેઠી છે. છેલ્લા 10 વર્ષ યુપીએની સરકારે આ ગુજરાતનો વિકાસને ખોરંભે પાડ્યો હતો, ગુજરાતના વિકાસને અટકાવી દીધો હતો. ગુજરાત વિરુદ્ધ માનસિકતાવાળી સરકાર દિલ્હીમાં બેઠી હતી. હવે દિલ્હીના હિતવાળી સરકાર આજે દિલ્હીમાં, ગુજરાતના હિતવાળી સરકાર દિલ્હીમાં બેઠી છે. આદરણીય મોદીજી ગુજરાતના ખૂણે ખૂણે એ જાણે છે, એટલે ત્યાં મોસાળેમાં પીરસનાર અને અહીંયા ભારતીય જનતા પાર્ટીની એક ભવ્ય વિજય સાથેની સ્થિર સરકાર, તો આવતા 5 વર્ષ ગુજરાતને માયગું બધું મળશે અને ગુજરાત વિકાસની હરણફાળ ભરશે એ ગુજરાતીઓ માટેની એક સુવર્ણ તક ઊભી થઈ છે. સર, સૌરાષ્ટ્રમાં મોટા ભાગે પાટીદારોની વસ્તી વધારે છે અને આ વખતે જે પ્રકારે પાટીદાર આંદોલન છેલ્લા 2.5 વર્ષથી માથું ઉચક્યું છે, લાગે છે કે કોઈ અસર જીત ઉપર પડશે? બેઠક પહેલાં તો આ બધી હવે મીડિયાના લોકો પણ વાત બદલાવે, પાટીદાર આંદોલન શબ્દ જ નથી, હવે ગૈણા ગાંઠા લોકોનું આંદોલન છે. પાટીદાર લોકો કહે છે કે હવે આ પ્રાઇવેટ આંદોલન છે, પાટીદાર આંદોલન નથી. અને તમે જુઓ છો છેલ્લા કેટલા દિવસથી ત્યાં જ મોટા સમસ્યાઓ ઊભી થઈ ગઈ છે, કારણ કે આ બધા કોંગ્રેસના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે, ખુલ્લા પડી ગયા છે. રિઝર્વેશનની માંગ સાથે આંદોલન કરનારા લોકો રિઝર્વેશનને બાજુએ મૂકી અને હવે ટિકિટની સોદાબાજીમાં પડ્યા છે. માત્ર વ્યક્તિગત સ્વાર્થ સિવાય બીજું નથી, આ વાત જનતા વચ્ચે ખુલ્લી પડી ગઈ છે. એટલે હું એમ માનું છું કે પાટીદાર સમાજ, ઓબીસી સમાજ, આ બધો સમાજ એનાથી વિમુખ છે અને ભારતીય જનતા પાર્ટીની સાચી વાત સાથે બધા જોડાયેલા છે. સર, આ વખતે કોંગ્રેસે વધુમાં વધુ પાટીદારોને ટિકિટ આપી છે? દર વખત જેટલી જ આપી છે, કોઈ વધારે નથી આપી. ફર્સ્ટ લિસ્ટમાં ક્યાંક ને ક્યાંક વધારે જોવા મળે? નહીં નહીં, જરાય નથી. સર, ખાસ કરીને જે પાણીનો પ્રશ્ન હતો, આજી ડેમ થકી નર્મદાના પાણી હવે સૌરાષ્ટ્રવાસીઓ થકી પહોંચ્યા છે, શું કહેવા માંગશો? આજે જરા ફોર્મ ભરવા જઈ રહ્યા છો? આજે હું જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યો છું ત્યારે સૌથી પહેલા મા નર્મદાના પ્રણામ કરવા આવ્યો છું, મા નર્મદાના આશીર્વાદ લેવા આવ્યો છું, કારણ કે રાજકોટની જનતા માટે પ્રાણ પ્રશ્ન એ પાણી હતો. પણ મા નર્મદાએ અહીંયા અવતરણ કરીને રાજકોટની કાયમી સમસ્યા દૂર કરી દીધી છે. આવનારા દિવસોમાં 24 કલાક રાજકોટના ઘરમાં લોકોને પાણી મળે એ મા નર્મદાએ અવસર ઊભો કરી દીધો છે, એટલે મા નર્મદાના આશીર્વાદ અને એમને પ્રણામ કરી અને ફોર્મ ભરવાનો છું. સર, ગઈકાલે કોંગ્રેસની યાદી જાહેર થતાં જે તોફાનો મચ્યા છે, જે પ્રકારે વિરોધ પ્રદર્શનો થયા છે, શું કહેશો? બેન, મારે કાંઈ એમાં કહેવાનું હોય, કોંગ્રેસવાળા જાણે શું છે એનું, પણ એટલું ચોક્કસ કહીશ, કોંગ્રેસ ડિફેન્સિવ થઈ ગઈ છે, કોંગ્રેસ ફસાઈ ગયેલી છે, કોંગ્રેસમાં ઝઘડાઓ વધી ગયા છે. જે કોંગ્રેસ કહેતી હતી અમે જાન્યુઆરીમાં લિસ્ટ બહાર પાડી દેશું, અમે 6 મહિના પહેલા લિસ્ટ બહાર પાડી દેશું, 6 કલાક પહેલાં પણ બહાર પાડી શકતા નથી, એ દેખાડે છે કે કોંગ્રેસ કેટલી બધી ફસાઈ ગઈ છે. કોંગ્રેસના ઝઘડાઓ કોંગ્રેસને કોળી ખાવાના છે. કોંગ્રેસે આક્ષેપ મૂક્યો છે કે ભાજપે ખોટી યાદી બનાવીને ફરતી કરી. તો આક્ષેપો તો ગમે તેને કરવા હોય કરે. સર, ભાજપ પહેલેથી ડિસિપ્લિન પાર્ટી રહ્યું છે, આ વખતે ક્યાંક ને ક્યાંક ટિકિટ નહીં મળવાને કારણે એ ડિસિપ્લિનનો જે નિયમ હતો એ પણ ઉલ્લંઘ્યો છે ઉમેદવારોએ?
કોઈએ ફોર્મ સામા ભર્યા નથી. લોકશાહીમાં ટિકિટ માગવાનો સૌનો અધિકાર છે, અને ટિકિટ માગ્યા પછી ન મળે એટલે બે દિવસ દુઃખી પણ માણસો હોય, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કોઈએ ફોર્મ ભર્યા નથી, કોઈ ભરવાના નથી. અને સૌને સાંત્વના આપી અને પાર્ટીના કામમાં બધા લાગી જશે એવો મને પૂર્ણ વિશ્વાસ. સર, બે એમપીએ કહ્યું છે કે અપક્ષ ઉમેદવાર તરીકે છે, કયું બેન છાપામાં આવે છે? હજી ઓફિશિયલ સ્ટેટમેન્ટ તો ક્યાંય બાઇટ મેં જોઈ નથી કોઈની. આ તો છાપામાં મીડિયામાં વાત આવે છે, પણ હું નથી માનતો. અમને શ્રદ્ધા છે, કોઈ ડિસિપ્લિનની બહાર નહીં જાય. અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો આ હતા સીએમ વિજય રૂપાણી, કે જેઓ તેમના વિજય માટે ખૂબ જ આશાવાદી છે, 150ના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે કૃતનિશ્ચયી છે. કેમેરા પર્સન કેંગા રાઠોડ સાથે ગીતા મહેતા, ઈટીવી ન્યૂઝ, રાજકોટ.